હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ઋષભ કિચન. આજે આપણે બનાવવાના છે આલુપૂરી. આ આલુપૂરી નાસ્તામાં બહુ સરસ લાગે છે. ચા સાથે તમે સાંજના ટાઈમે નાની નાની ભૂખમાં બી ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. હવે બટાકાની સ્લાઈસ આ રીતના કરી દીધી છે. પછી તેમાં એક બાઉલ હવે ચણાનો લોટ, થોડાક ધાણા લીધા છે લીલા, અને ચીલી ફ્લેક્સ લીધા છે. આમાં તીખાશ ફક્ત ચીલી ફ્લેક્સને જ આવશે. આ છે 2 ચમચી ચોખાનો લોટ, જેનાથી આલુપૂરી ક્રિસ્પી બને છે. સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટીક હળદર, અને આ છે ખાવાનો સોડા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. હવે બેસનમાં પહેલાં ચીલી ફ્લેક્સ, લીલા ધાણા, બે ચમચી ચોખાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હળદર, પાણી ધીરે ધીરું નાખી ને મિક્સ કરવું. હવે આપણો ગોળ આ રીતના તૈયાર કરવો. બટાકાની પૂરીમાં ગોળ પાતળો ન થઈ જાય તેનું ધ્યાન રાખવું. બસ આ રીતના પડે તે રીતના ગોળ તૈયાર કરવો. પછી તેને 10 મિનિટ માટે રેસ્ટ આપવો. તો ચાલો ઢાંકીને 10 મિનિટ માટે રેસ્ટ આપીએ. હવે આપણે સોડા નાખીએ. 2 ટીપા પાણી રેડીએ. તેલ અહીંયા મેં ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ કરવા આપણે મૂકી દીધું છે. હવે તેમાં આલુની સ્લાઈસ નાખીને કરીએ. ધીમા તાપે હંમેશા આલુપૂરીને તળવી. હવે આપણી આલુપૂરી તળાઈ ગઈ છે. હવે તેને તમે ચા સાથે ખાઈ શકો છો. આ આલુપૂરી બહુ ટેસ્ટી લાગે છે.
તમે બી ઘરે ટ્રાય કરજો. તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય.